અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અડાજણમાં 2.5 મહિના પહેલાં ટ્રાવેલ્સ એજન્ટને ઠગ ટોળકીએ વિશ્વાસમાં લઈ ફ્લાઇટની ટિકિટો, હોટલનું પેકેજ, ઓનલાઈન મની ટ્રાન્સફર સહિતનું કહીને રૂપિયા 61,500ની ચીટિંગ કરી હતી. આ કેસમાં અડાજણ પોલીસે મુંબઈ ખાતેથી વાણંદનું કામ કરતો અમિત સુરેન્દ્ર ઠાકુર અને કાપડ વેપારી ચિંતન જગદીશચંદ્ર શાહને ઝડપી પાડ્યા હતા. આ વેપારી ઠગે બંનેને રૂપિયાની લાલચ આપી બેંક અકાઉન્ટની વિગતો લઈ તેમાં ચીટિંગના નાણાં નખાવ્યા હતા. પછી તે નાણાં બંને ઠગને આપ્યા હતા. અડાજણ પ્રાઇમ આર્કેડમાં ટૂર એન્ડ ટ્રાવેલ્સનો ધંધો કરતા સુલભ ઠક્કરને 23મી તારીખે અજાણ્યા નંબરમાંથી કોલ આવ્યો હતો. પછી વાતમાં નાખીને પહેલાં સુરતથી બેંગ્લોરની 8 ટિકિટો બુક કરાવી, ત્યાર પછી બેંગ્લોરની હોટલ બુકિંગ ઉપરાંત મિત્રને પૈસાની જરૂર છે તેમ કહે રકમ આંગણિયામાં મોકલાવવાની વાત કરી હતી. અજાણ્યા નંબરથી એજન્ટ પર કોલ આવ્યો કે આપના આંગણિયામાં રૂપિયા આવી ગયા છે. ઠગે પાછી મની ટ્રાન્સફરનું કહેતા એજન્ટને શંકા જતા નંબર ટ્રુ કોલર પર ચેક કરતા તે સ્કેમ જણાયું હતું એજન્ટે પોલીસને જાણ કરી હતી. બ્યુરો રિપોર્ટ, S9 ન્યૂઝ, સુરત.